પાલનપુર તાલુકાના ગઢ સ્થિત ચામુંડા માતાજીના મંદિર પાસેથી પસાર થતો હોડા તરફ જવાના રસ્તો મસમોટા ગાબડા તેમજ કાદવ કિચડથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત મંદિરે આવતા દર્શનાર્થીઓની લાગણી દુભાઈ રહી છે. ગઢગસા રોડથી ગઢ ચામુંડા મંદિરે જવાના હોડા માર્ગ ઉપર ગાબડા પડી ગયા છે, જે ગાબડામાં પાણી ભરાઈ જવાથી કાદવ કિચડનું સામ્રાજ્ય બની જવા પામ્યું છે. આ માર્ગ ઉપર ચામુંડા માતાજીનું મંદિર આવેલું હોવાથી દર્શન કરવા જતા દર્શનાર્થીઓની પણ લાગણી દુભાય છે. અહીંથી પસાર થતી ગ્રામ પંચાયતની પાઇપલાઇનમાં લીકેજને કારણે અહીં કાદવ કિચડ થઈ રહ્યું છે, જેને લીધે અહીંથી પસાર થતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ અંગે કોંગ્રેસી અગ્રણી ગોદડભાઈ બાજરિયાએ જણાવ્યું હતું કે અહીં બનાવેલ હોડા જવાના માર્ગ ઉપર સીસી રોડમાં ગાબડા પડી ગયા છે. અહીં પાણી લીકેજને કારણે અહીં કાદવ પણ થાય છે. અહીંથી પસાર થવું અમારા માટે મુશ્કેલ બન્યું છે. અહીં મંદિરે દર્શન કરવા આવતા લોકોની પણ લાગણી દુભાય છે. સત્વરે માર્ગ અને મકાન વિભાગ આ માર્ગનું સમારકામ કરાવે તેવી અમારી માંગ છે. જે આ મંદિર ચામુંડાનું મંદિર આવેલું છે, ત્યાંથી ચામુંડા મંદિર સુધી ગઢ પંચાયતે સીસી રોડ બનાવેલો છે, ત્યાંથી આગળ ઓડા રોડ બનાવેલો છે. એટલે જે સીસી રોડ બનાવે છે ત્યાં ગાડી એટલું કિચડ ને કાદવને પાણીનો એટલો બગાડ થાય છે કે ત્યાં લોકો માતાજીના મંદિરે કરોડ રૂપિયા ખર્ચો કરીને માતાજી મંદિર બનાવેલું છે અને લોકો દર્શના માટે આપણે દર્શન માટે આવે છે અને દર્શન માટે લોકો આવે છે અને એમની લાગણી બહુ દુભાય છે આ કિચડને પાણીનો કાદવો જોઈને. અને ત્યાંથી લોકો બી ચલાવવાળા છે, સવારમાં ખેતરે જવાવાળા લોકો છે, દૂધ લેવા માટે જવાવાળા છે, તો લોકો પાણીમાં પડે છે, દૂધ ઢોળાય છે, આટલી બધી બહુ હાલાકી છે. કેટલા સમયથી છે આ? તો ઘણા સમયથી, લગભગ છેલ્લા 4 મહિનેથી છે. અને ઘણી વાર જોવા તો કરી, બધા લોકોએ જોવા તો કરી, પણ એનું કોઈ સાંભળતું જ નથી.